હે ભગવાન, મારા નસીબમાં તો એવા કૂતરા સાટી ગયા કે આ માય કાંગલો પતિ મને મળ્યો છે. હે ભગવાન, આમનું મારે હું કરું? નથી કઈ કામ ધંધો કરતો, નથી ઘરના એક કામ આવડતા. કરે તો એની માને 3 કલાક લઈ લે. 3 કલાક મારે જાવું ક્યાં ક્યાં જાવું? હે ભગવાન, કામ તો કરો છું. હું કામ કરું છું? કઈ કામ નથી કરતો. કેરબો લેવાનું કહું, માટલું ભરવાનું કહું ને તોય 3 કલાક કરે. 3 કલાક 3 કલાકમાં તો હું 3 જન્મ લઈ લઉં, મરી જાવ બાપ, મરી જાવ. લેતા તા પગ કશું. હે ભગવાન, આને હું કેવું? તમારા પગ કસરેલામાં મને કઈ અસર ન થતી. બેહો હેઠા. બે જાવ યાર કોણ. હે ભગવાન, આમનું હું કરવું? કાંઈક બુદ્ધિ દે. મારા નસીબમાં હું આવી પનોતી પટવાઈ વિશે મારા ઉપર આવી બધી કયા જન્મની દુશ્મની ઉતારી છે મારા ઉપર કે મને આવો માય કાંગલો મળ્યો છે બુદ્ધિ વિનાનો. હે ભગવાન, હું તો થાકી ગઈ છું. મને ઉપર લઈ લે, તું ઉપર લઈ લે મને. હું વાડીએ જાઉં કામ. તું હું વાડીએ જાતો તો અહીંયા ઘરમાં હાવેણી નત વરાતી ને વાડીએ જાવું છે તારે? તો તું કે એ કરું હું કહું એમ કરીશ તું? હા. એવા મારા ભાઈ તો હું ગંગે નાવ ગંગે હુઈસ પડવા દેવે મને કાંઈક. કે વિચાર મને એક આઈડિયો આવ્યો છે. આપણે લાકડાનો ધંધો ચાલુ કરવી. હા. તમારે લાકડા કાપવાના. હા. અને હું લાકડા હે ને ભેગા કરી દે ને તમારે પછી વેચી આવવાના. હા. થાહે ને? હા. હે ભગવાન, આમાં કાંઈક ઉપકાર કરજે મારા ઉપર. કાંઈક દયા કરજે કે આ લાકડા હરખા હટ કાપે. લાકડા કાપતા પાછા આવડશે ને હા. કે મારે 2 માણા રાખવા જોઈએ. હું કાપી ધીમે ધીમે કાપીશ. ધીમે ધીમે કાપીશ. મારી સામે બોલે છે ધીમે ધીમે કાપીશ. હું મરી જાઉં, મરી જાઉં. ફાસ કાપી થોડા ફાસ. મને કાપી નાખો એટલે કામ પતે. તમે ન કપાય ને. હારું હરખા લાકડા કાપજો હો. હા. મહેરબાની. હા તું કેમ? તું કેમ? હવે જો ઠાલજો પાછા. મારે આવું ના, 2 માણાને કહું છું તમને હાથ પકડીને લઈ જાય. ને કે બેવાનું અહીંયા કઈ લાકડા દોડીને નું આવે તમારે હારું. એ જલ્દી હાલો ને. હાય પૈસા. હવે યા હું ભાઈ ગુડાવ ને. પણ તો ઊભું છે લે. અને હું કહું છું આ બધાય લાકડા રહ્યા ને હા. એ આપણે કાપવાના છે. પછી આમ પૂડિયા વાળીને વેચી આવવાના. પણ કુવાડો ઘરે પડ્યો રહ્યો. હે ભગવાન, કુવાડો ઘરે મૂક્યો. મારે તમારું કરવું હું? આ તમારાથી કાપો. હું લેતો આવું હવે ઘરે જઈને. હું લેતો આવો. જાઓ લેતા આવો. ઊભી રહેજો, હું આવું. હે ભગવાન, મારે આમનું શું કરવું? હે ભગવાન, આવતા જન્મમાં મને ન દેતો હો આવો ઘરવાળો. બાકી જન્મ જ નથી જોતો મારે આવો. મારો એનો માય કાંગલો પૈકી લાગતો નથી વાડીએ અને મેલી એકલી છે. પણ ભગવાને કયો કાંઈ નહીં એવું બૈરું આપ્યું. કાગડો પતંગ લઈ ગયો. એ તો મારા જવાને એ બૈરું પોહાય. હાલ એની પાસે રહેવા દે. આજ મારો બેટો કાગડો પતંગ લઈ ગયો. કેમ એકલી ઊભી છો? અરે ઓલા રહ્યા ને મારા ધણી, હા. ઈ કુવાડો લેવા ગયા છે. ઓય રે, પણ તે બજી તે ભાઈડો યો ગોત્યો. મેં ક્યાં ગોઈતો? મારા મા બાપે પધરાવ્યો મારા હાટું થઈ. તું કેવી અને તારો માય કાંગલો ધણી ગયો. તને કાંઈ નહીં એવો ધણી જીડ્યો. હવે ઈ તો જેવા જેના કરમ એવા મારા ફૂટેલા ભાગ છે. હવે આમાં તો હું કઈ કરી ન શકું. અને હું તને એક વાત કહું. હા, મને છે ને તું બહુ ગમે. એમ ને? હા. તમે બહુ અસલ છો હો, મસ્ત માણા. તમારા ગામમાં બહુ મને તમારા વાવડ મળે. તમારા જેવું માણા નહીં. પણ તને આમ તને લાગુ આમ જોઈ લ્યા.
શું લાગવું છે મને આમ? આમ તું એકવાર મારી બૈડી બની જા એટલે તું તારા માય કાંગલા ધણીને ભૂલી જા. ઈ તો પછી વિચારશું, પણ તમે બાકી તમે હો, તમારો સ્વભાવ, તમારો રૂપ, વાહ. અને એમાંય તમારા કામના વખાણ સાંભળાતા વચ્ચે ઓલા મોટા બાપુ નથી આ? હા. ગામમાં ચોરાઈ બેઠા હોય હા. ઈ વાત કરતા હતા ઈ કે હા. ચકાનું કામ એટલે કામ, કઈ ઘટે જ નહીં, બધુંય કામ કરતા આવડે, ઈ કે મલ્ટીપર્પઝ છે ઈ કે. આપણને બધું ફાવે એટલે જ ને બધાય કહેતા હતા, ઈ મેં સાંભળ્યું તું. અને બાકી તું ક્યાં મળી છો? ઈ તો શું મોડી નથી, પણ હવે મારો માય કાંગલો પતિ રહ્યો ને એમાં મારા જિંદગીના હતા ને એટલા બધાય ભાગ ફૂટી રહ્યા છે. પણ એમ કરીને ઈ તારો માય કાંગલો ધણી ભલે રહ્યો, હા, એને આપણે સાઈડમાં રાખ્યું. સાઈડમાં હા, રાખવી. અને આપણે બે ને આમ તો ટી જ રહેવાનું. ટીટી જ રહેવાનું. હા ટીટી જ રહેવાનું. હા. હા, ઈ કરાય હો. અને પણ તમે બાકી હો. બાકી તુંય બાકી હો. આહા. વાહ વાહ વાહ. આમ તો તને ભાલું ને હા. મને આમ તો તને આમ બસમાં ભરવાનું મન થઈ જાય. આહા. શું કરો છો તમે બે? હું કરો છો? એમને હું લાકડા કપાવતા શીખવાડું છું. તમને તો કાંઈ આવડતું નથી, એટલે મેં કીધું હું થોડુંક આમને શીખવાડું. હા શીખરાય. હા શીખવાડું ને. હા. આ લ્યો લ્યો. શીખવાડું. યુઝ શકે ભાઈ. હજી શીખવાડું હા તમે બે શીખ. એમ બાકી લાકડા કાપડ તું કારી કીધું આમ કાપવાના આમ. એટલે આમ લાકડા કપ. હા આમ જ હોય. એમ. જે કોઈ દી કાપ્યા જ નથી. સારું, હું શું કહું? હા. થોડાક લાકડા મને કાપી દો ને તો મને એમ? થોડોક ટેકો થઈ જાય. ઓહો લાકડા કાપડ તું કારીગર છું. કારીગર છો ને તો પછી તમારી કઈ વાત થાય. આહા હા, જો ટસાકિયા ફૂટ્યા તમારા નામના દુખણા. ઓહો હો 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 હો. બાકી કામ એટલે કામ હોય એમનું. ગામમાં બહુ નામ છે, બહુ ઇજ્જત હારી કમાઈ છે, એમ. ખબર છે? અરે હું તો લાકડા કાપવાનો પાકો કારીગર. હારું હારું, હા, થોડાક કપાવો. જાઓ થોડા કાપો જા. એમ હા જાઓ. તમે આટા મારતો હો. આ તો તો હું આમ તો મસ્તીના લાકડા કાપીને ભારો માથે મેકી દઉં. ના ના, તમે તો- કાપો ની ભારો માથે લઈને જાય હા એટલે બેય કામ ભેગું થાય. આજે હારું હાલ. હારું તો લઈ લો કુહાડો, લ્યો. બાકી મારો કુવાડો જોરદાર છે હો. એમ ને. હારું, હા. ચાલો હવે આપણે કામ ચાલુ હા કરીએ. હાલો હાલો તારા. હું બાકી તમે છો કાગડો પથાણું લઈ ગયો. હાલો તારા. બાકી તો છે હો. આ ચક્કી બાકી જીને ઘણીમાં કાંઈ નથી. બધા કાપી નાખું. એ કેને કાપું બધું કાપી નાખું. પૈસો વળી ગયો બાઈજી. હા હા આહો આહો હાય પૈસો વળી દીધો. એટલે હાલની હવે કપાઈ ગયા. હોય આજે આમ કપાઈ ગયા. હા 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 બાકી લાકડા તો આમ તો ત્યાં કીધું ને બધાએ કાપી નાખ્યા. જો આ મોય આમ માય કાંગલાવ કઈ આવડતું. મારી સાડી ઉપર બેહી આટલો ગયા. ફાડી નાખી તું ભલા મણા. બુદ્ધિ જ નથી આમના. હાલો હવે લાકડા ઉપાડો. હાલ હું તને ભારો ચડાવું હવે તું ઉપાડી હાલો. લઈશ ને. હા હવે તો ઉપાડી લે. બસ હજી એક ભારો તમે લઈ લો ને તો મારે વજન નો ઉસકો ને. હું કેટલી કૂણી નહીં. ઓહો હારું હાલો. હાલ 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 ઉપાડો કાપી દો. મદદ તો પણ મેં તને કાપી દીધા ઉપાડ તો બહુ ખરો. વજન. આને ટેકો મારે કરવો પડે. તને માય કાંગલો ધણી તને આવો મળ્યો ક્યાંથી ભગવાન. જાને રાખજો બહુ વજન છે. હા હા હું તાર જાઉં. હા તું તાર તું ઉપાય કરીમાં હું એ સૌ હાલો હવે. બાકી કાગડો પતા હું લઈ ગયો. હવે હું શું કહું છું સાંભળો.
હમણાં ઓલા શેઠનો ફોન આવ્યો તો હા ઈ લાકડા લેવા આવે છે હા કાંઈ ઝાઝુ બોલતા નહીં, ખબર ન પડે તો હા હો નકર વળી નાક કપાવશો મારું. હે ભગવાન. મજામાં ને મજામાં મજામાં એકદમ મજામાં. બસ હારું હારું. એ ઊભા થાવ ને, શેઠ આવ્યા છે, બેવા દ્યો. કોણ કોણ મારા ધણી છે. ભલે ભલે બે બાપુ બે પણ આવા માય કાંગલા ગુડી કેમ છે ઈ તો છે જન્મથી માય કાંગલા, પણ ભાગ મારા ફૂટેલા છે ભાઈ. એવું? હવે જેવું હોય એવું ઘરનું માણસ કહેવાય, હાસવવું તો પડે. હા એ વાતે સાચી તમે પણ આ લાકડા આપણે શું ભાવે તમારે તમારા હારે શું ભાવતાલ હોય શેઠ? પણ તો આપણે ચોખવટ કરી હોય ને તો મજા આવે ધંધો ચોખવટ એટલે તમે બોલો, તમને પોહાણ થાય એમાં દે ભલે. તો ઉકાય છે ને હા એકદમ હુકા ભાંગી જો હા છે તો હુકા હો તો પછી એમાં કઈ કેવું જ ન પડે શેઠ. પણ આ બધા લાકડા લઈ જાઓ હા આમ તમારે આમ બીજું ઘર ખરવાની ગણતરી ખરા બીજું ઘર તો હું કરી હવે આમાં એકમાંય નથી ઠર્યા, બીજામાં તો ક્યાંથી ઠરસી. એટલે તો મારે હે ને હમણાં જે મારા મેડમ છે ને એ વ્યાજ ગયા મને મૂકી હા એટલે મેં કીધું તમારે કઈ ગણતરી હોય તો ના મહિનો, બે બાપા મહિના ના, હવે તો લગન થી કંટાળી છું, આ એકમાં જ ઠરી ગઈ છું, હવે બીજા મારે કઈ કરવા નથી. તમે ભાવ બોલો ને. પણ આ લાકડા હોતા તમને ઉપાડી દઉં સમજો ના બાપા બોલો. ના, એક કામ કહું, આ લાકડા તમે લઈ જાઓ, આને લઈ જાઓ, લાકડા પૈસા નથી જોતા મારે બસ. પણ એ તો આ જને જોવા બેઠો હોય જો હા, મારે માથે પડી તો કઈ વાંધો નહીં, લાકડાનો ભાવ કરો ને પછી આગળનું વિચારશું. આ દાનું 70 રૂપિયા મન લે હે 70 રૂપિયા ના બાપા ના, કેમ 70 રૂપિયા મણ હોય? આવા તડકાના લાકડા કાપ્યા હોય ને તમે એમ કહો 70 રૂપિયા મળે? પણ તમે આવા રૂપાળા ને તમે કઈ લાકડા કાપા એવું લાગતું નથી. આ ભાઈ અમારે જો હવે ઈ માય કાંગલી ના છે, ઈ શું કાપવાના? પણ એનું બિચારું મને એવું લાગે આ લાકડા કાપી કાપીને કાળું મોટું હિમાજીનું જ થઈ ગયું હો. ઈ તમને ખબર ન પડે, મેં કાપ્યા છે એમને નથી કાપ્યા. તેને એવું કઈ લાગતું નથી એમ શેઠાણી તમારે લગાડવું છે, લાકડા જોતા હોય તો બોલો, નકર પછી હાલે એટલે વેતા પડો, બીજા શેઠને ગોતો, હાલો કોન્ટેક્ટ કરો હાલો. પણ એ શાંતિથી વાત કરો આપણે. આ લાકડા તમારા બધા હું લઈ જ જવાનો છું. હા તો ભાવ બોલો એટલે વેતા હો, કરું. 70 રૂપિયા કીધા તમને ના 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 70 રૂપિયા નહીં, તો કે તમે બોલ હાલો તમે બોલ 90 રૂપિયા. ને હવે મને મોંઘા પડશે ના ના હવે આટલા બધા છે હવે. પણ મારે- અને મારા જેવા લાકડા તમને ક્યાંય મળશે નહીં, ઈ ગેરંટી દઉં. ચોમાસામાં તમારે ભેજ ન લાગે, પ્લાસ્ટિક પાથરી દો એટલે. એ વાત સાચી પણ તમારા લાકડા એટલે લાકડા પણ થોડા ભાવ થોડાક વધારે છે યાર. હા તો 80 રાખ્યા બસ, સમજી લે હું, તમારું નહીં ને મારું નહીં, 80 રૂપિયા પણ 72 રૂપિયા રાખો ને તો નથી, જો દેવા જ નથી, જવા દો, બીજું ગ્રાહક વેપારી ગોતી લો. અમારે તો એવા હાલતા ગ્રાહક આયેલા આવે, અમારે એવું કઈ હોય નહીં. 75 હાલ છે પણ 80 કીધા ને. પણ 5 તમારે જાતા કરવા પડે હો. હારું હાલો જાતા કર્યા બસ, પણ હાલો લેતા હા જાઓ. કાલે આયસર ભરાઈ દો બરોબર હાલો આયશા ભરાઈ દો. અને પૈસા તમારે ખાતામાં નખાઈ દો. હા વાંધો નહીં, બરાબર. ખાતામાં નાખી દેજો. તમે ખાલી વોટ્સઅપમાં તમારો નંબર આપી દીજો મને. હા હા, અને આને લેતા જાવ લેતા જાજો. પણ એ તો મને માથે ફ્રીમાં. અરે ખાવા પીવાનો ખર્ચો હું પહોંચાડી દઈ. એવું હા હા તે હારું. ના ના એ તમે હાચું બરોબર બરોબર ચાલ જય શ્રી કૃષ્ણ. લાકડા પાછા તમે હા, હા. કાલે મારા આયસર માણ મોકલાઈ આવી દેજો. આયસર ભરી દે હા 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 ભલે હાલો જય શ્રી કૃષ્ણ. એ માય કાંગલા, તે તો મારી જિંદગી બગાડી હો, એટલા આવીને મને સંભળાવી જાય રે. આય તું, હું જાઉં છું.